अरब सागर में संभवित वावाझोड़ा की हाल की स्थिति प्रमाण गुजरात ने असर की संभावना नहीवत। अरब सागर में सक्रिय थी सीस्टम, ओमान तरफ फंटाई शके छे वावाझोड़ो। गुजरात में वावाझोड़ा की असर थी भारे वरसाद थशे, हवामान निष्णात अंबालाल पटेल की आगाही। अंबालाल पटेले कहूं गुजरात थी घणु दूर रहेशे वावाझोड़ू, दक्षिण गुजरात सौराष्ट्र में अति भारे वरसाद पड़शे, ओमान तरफ फंटाई शके छे वावाझोड़ू। विविध विस्तार में 4-12 इंच वरसाद पड़शे, दक्षिण सौराष्ट्र भागों में 12 इंच वरसाद पड़ शके छे, दक्षिण गुजरात में 10 इंच वरसाद पड़ शके छे, मध्य गुजरात में 4-5 इंच पड़ शके छे वरसाद। उत्तर और दक्षिण गुजरात में वरसाद की आगाही, बनासकांठा और साबरकांठा में पड़ सके वरसाद, सूरत डांग नवसारी और वलसाड में वरसी सके वरसाद। 4 दिवस थी एकज स्थले अटवायु चौमासु, हजी पण चौमासु केरल थी दूर, 2 जून थी आगळ नथी वध्यु चौमासु। नर्मदा जिल्ला में भारे पवन साथ वरसादे सर्जी ताराजी, 2000 एकर जमीन में केळा की खेती नष्ट, पाक नुकसानी की बात करता खेडूतों की आंख में आया आंसू, सरकार पास सहाय की करी मांग। आणंद में भारे वरसाद थी खेती ने पहुंचे मोटू नुकसान, तोफानी वरसाद बाद नुकसान ना दृश्य आया सामे, केळ बाजरी पाक में खेडूतों की मेहनत एड़े गई तो नुकसान सामे खेडूतों की वळतर की मांग। राजकोटना धुराजी उपलेटा पंथक में खेडूतोने बेवड़ो मार, मावठाना मार थी हजी बैठा न थयेला खेडूतोने काळा तलना पोषणक्षम भाव न मळता होवानो दावो, फूल खरी पड़ता उत्पादन पण थयुं छे ओछुं, गत वर्षनी सरखामणी 400-600 रूपया ओछा मळता होवानो दावो। गीर सोमनाथ माछीमारोनी वतन वापसी, पाकिस्तानी जेलमां कैद थता माछीमारो, 200 जेटला माछीमारोने वाघा बॉर्डर फिशरीज विभागने सौंपाया बाद रेल मार्फते बरोडा अने त्यांथी बस मार्फते पहोंच्या हता वेरावल। वर्षो बाद माछीमारों परिवार ने मळता भावुक दृश्य सर्जाया, परिवारजनों माछीमारों ने भेटी ने धुरुस्के धुरुस्के रड़ी पड़िया, हजी पण केटलाय माछीमारों पाकिस्तानी जेल में बंद, पाकिस्तानी जेल में बंद माछीमारों ने परत लावानी मांग। सुरेन्द्रनगर की सुरसागर डेरीए सौ प्रथम पशु लोन माटे डिजिटल बोवाइन लोन नो कर्यो प्रारंभ, जेना कारणे कलाकों में लोन पास थई जशे, बैंक में समय बगाड़वामांथी छुटकारो मळशे। महाराष्ट्रना नासिक थी कतरखाने लई जवाता 150 ऊंटने बचावाया, पंचमहालना गोधरा और शहरा विस्तार में पसार थतो ऊंटनो काफलो, पोलीसे पूरी पाड़ी सुरक्षा। ऊंटना काफला ने राजस्थान सिरोही खाते पगपाड़ा मोकलाई रह्यो छे, ऊंटनी सलामती माटे दरेक पोलीस स्टेशन हद विस्तार में बंदोबस्त अपायो छे ऑर्डर। सूरतना मांगरोळ में पशुना शंकास्पद मौत की घटना, ईशनपुर गाम में एक साथ 11 बकरी मौत थे, खेतर में छाटेली झेरी दवा थी मौत थे प्राथमिक अनुमान। गोंडल में जेतपुर रोड पर फरी सर्जायु आखला युद्ध, मालविया नगर में 2 आखला युद्ध चढ़ता लोकोना जीव जोखम में मुकाया, वारंवार रजूआत छता तंत्र आंखाड़ा कान करतु होवानो दावो। साबरकांठा वडाली में फरी दीपड़ा देखाती थी, गाबड़ी गामे रात्रि समय दीपड़ो आटा फेरा करते जोवा मळ्यो, रणाक विस्तार में आवी चढ़ेल दीपड़ा दृश्य सीसीटीवी में कैद थया हता। सूरत पुलिस बनी अनाथ बाळकी माटे पालनहार, मातानुं कोरोनाथी अवसान बाद पिताए पण कर्यो आपघात, सरथाणा पुलिस मथकना पीएसआई बीडी मारुए उपाड़ी बाळकीनी जवाबदारी, दत्तक लेवा माटे पण पीएसआई तैयार। भावनगर युनिवर्सिटीए करेलो 10% फी वधारो पाछो खेंच्यो, युनिवर्सिटी एबीवीपी और एनएसयूआईनी मांग स्वीकारी, फी वधारा बाद एबीवीपी और एनएसयूआईए नोंधाव्यो हतो उग्र विरोध, कुलपति ने रजूआत करवा गयेला एनएसयूआईना विद्यार्थी नेताए फेंक्या हता पैसा अने बंगड़ी। अमदावाद नू आईआईएम फरी बन्यू नंबर 1 मैनेजमेंट इंस्टीट्यूट, नेशनल इंस्टीट्यूट रैंकिंग में फ्रेमवर्क 2023 जाहिर थयुं, उपरांत गुजरात यूनिवर्सिटी रैंकिंग 3 नंबर गगड़ू छे, 58 थी खसी ने 61 पहुंचू छे। आज थी नवा शैक्षणिक सत्र नो प्रारंभ, उनाळो वेकेशन बाद तमाम शालाओ थई शुरू, 35 दिवस नो उनाळो वेकेशन पूरु थता राज्य की तमाम 54,000 शालाओं में आज थी शिक्षण कार्य नो प्रारंभ। जूनागढ़ माणवदर में आंगणवाड़ी भूलकाओ ताप में भणवा मजबूर, बाटवा हाईवे पर धूमधमता ताप में पतरावाड़ा ओरडा में चाले छे आंगणवाड़ी, जेमां पाणी के शौचालय की पण नथी कोई व्यवस्था। असह्य गरमी थी भूलकाओ साथे शिक्षकों पण कंटाळ्या, माणवदर में 25 पैकी 17 आंगणवाड़ी चाले छे भाड़ाना मकान में, तो सीडीपीओ ना जणाव्या अनुसार प्रयत्न करवा छतां मकान न मळता ओरडी में चलावाय छे आंगणवाड़ी।
સુરેન્દ્રનગરમાં પ્રાથમિક સુવિધા મામલે મહિલાઓનો હલ્લાબોલ. કંકુપાર સહિતના વિસ્તારોમાં પાણીની સમસ્યાને લઈને ચકાજામ કરાયો. એક મહિનાથી પાણી ન મળતું હોવાનો મહિલાનો આક્ષેપ. ગોધરા નગરપાલિકાના પેન્શનરોને 4 માસનું પેન્શન ન મળતા મુશ્કેલી બીમાર પેન્શનર પિતાને પરિવારે ચીફ ઓફિસરની ઓફિસની બહાર લાવી સુબડાવી દઈ વિરોધ નોંધાવ્યો. 4 મહિનાનું પેન્શન ચૂકવવાની માંગણી. ગુજરાતની રાજ્યસભાની 3 બેઠકો માટે ઓગસ્ટમાં ચૂંટણી. વિદેશમંત્રી એસ જયશંકરની સાથે જુગલજી ઠાકોર અને દિનેશ અનાવડિયાની ટર્મ થશે પૂર્ણ. જો કે આ વખતે ભાજપ વિદેશમંત્રી સિવાયના બંને ચહેરા બદલે તેવી શક્યતા. ચૂંટણીમાં 3 બેઠકો જશે ભાજપના ફાળે. વિધાનસભામાં કોંગ્રેસનું સંખ્યાબળ ઓછું હોવાથી રાજ્યસભામાં 3 સાંસદ ભાજપમાંથી જશે. જો કે વિદેશમંત્રી સિવાયના ચહેરાઓ અંગે રાજકીય ચર્ચા શરૂ. રામ મંદિર અંગે સીઆર પાટીલના કોંગ્રેસ પર પ્રહાર. કહ્યું, મંદિર વહી બનાયેંગે તારીખ નહીં બતાયેંગે તેવું કહેનારા કોંગ્રેસના નેતાઓ 2024માં દર્શન કરવા આવી જજો. પીએમ મોદીના નેતૃત્વમાં થઈ રહ્યા છે વિકાસના કામ. રાજકોટ શહેર ભાજપ સંગઠનમાં સ્થાન માટે લોબિંગ શરૂ. જ્ઞાતિવાઇઝ સંગઠનમાં સમાવેશ માટે લોબિંગ કરાયું. તો મહામંત્રીના 3 હોદ્દા માટે 12થી વધુ દાવેદારોની ચર્ચા. ભાજપ પ્રમુખ મુકેશ દોશીની નવી ટીમ થશે જાહેર. કચ્છમાં ભાજપના નવા કાર્યાલયનું સીઆર પાટીલના હસ્તે ઉદઘાટન. 14 મહિના પહેલા કરેલ ભૂમિપૂજન બાદ કાર્યાલય ખુલ્લું મુકાયું. તો કાર્યક્રમમાં કચ્છના સાંસદ ધારાસભ્યો સહિત ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે અમદાવાદના એમટીએસ બસ ટર્મિનલ્સનું લોકાર્પણ. લાલ દરવાજા ખાતે હેરિટેજ લુક સાથે 65 વર્ષ જૂના બસ ટર્મિનલ્સની કરાઈ કાયાપલટ. આધુનિક સુવિધાઓથી સજ્જ કરાયું ટર્મિનલ્સ. 1947માં એમટીએસ બસ સેવા શરૂ થયા બાદ 1955-56માં લાલ દરવાજા એમટીએસ ટર્મિનલ્સ બનાવવામાં આવ્યું હતું. નવનિર્મિત ટર્મિનલ્સ પર અત્યાધુનિક કંટ્રોલ રૂમ સાથે ડિજિટલ સમયપત્રકની સુવિધા ઉભી કરાઈ. રાજકોટમાં અશાંત ધારાને લઈને ધારાસભ્યની ગૃહમંત્રીને રજૂઆત. એમએલએ ડોક્ટર દશિતા શાહની વોર્ડ નંબર 2માં ચુસ્તપણે અશાંત ધારાનું પાલન કરાવવા રજૂઆત. મકાનના ભાડા કરાર પણ ન થતા હોવાનો આક્ષેપ. બોટાદમાં બૌદ્ધ મહાસભા દ્વારા ધર્મ પરિવર્તનનો કાર્યક્રમ. રેલી બાદ 10 પરિવારના 30 સભ્યોએ બૌદ્ધ ધર્મનો કર્યો અંગીકાર. કેટલાક લોકોએ કાર્યક્રમને ધર્મ પરિવર્તન નહીં પણ બૌદ્ધ દીક્ષાનો કાર્યક્રમ ગણાવ્યો. સુરતની નવી સિવિલ હોસ્પિટલ ફરી વિવાદમાં. કોરોનાકાળમાં આપવામાં આવેલા વેન્ટિલેટર ધૂળ ખાતા હોવાનું સામે આવ્યું. રોબોટ અને ફાયર સેફ્ટીના સાધનોની હાલત પણ ખરાબ. જોકે વિવાદ વધતા સિવિલ તંત્રએ સાધનોની તકેદારી લેવાનું કર્યું શરૂ. રાજકોટના ગોંડલ ચોકડી પરના બ્રિજના પોપડા ખર્યા. નવનિર્મિત બ્રિજની હાલત થોડા મહિનાઓમાં ખરાબ થતા વિવાદ વકર્યો. તો નીચે પસાર થતા વાહન ચાલકોને પણ પોપડા પડવાનો સતાવી રહ્યો છે ડર. મહેસાણાના જુટવાણા માર્કેટયાર્ડમાં વેપારીઓનો વિરોધ. વેપારીઓ સાથે 52 લાખની છેતરપિંડીના કેસમાં આરોપીઓ ન પકડાતા યાર્ડમાં બંધ પાળ્યો. અઠવાડિયા પૂર્વે વેપારીઓએ આપી હતી ચીમકી. ગાંધીનગરમાં કામધેનુ યુનિવર્સિટીનો 9મો પદવીદાન સમારોહ. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત રહ્યા ઉપસ્થિત. કેન્દ્રીય પશુપાલન મંત્રી પરષોત્તમ રૂપાલાએ આપી હાજરી. ખેડા જિલ્લાનો ચોંકાવનારો કિસ્સો. દારૂના નશામાં વિધવા બહેન પાસે બીભત્સ માંગણી કરનાર ભાઈની બહેને કરી હત્યા. તીક્ષ્ણ હથિયારથી ભાઈને મોતને ઘાટ ઉતાર્યો. હત્યા બાદ મહિલાએ ભાઈ પડી ગયાનું જણાવ્યું હતું. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં હત્યા થઈ હોવાનો ખુલાસો. બહેનની કડક શબ્દોમાં પૂછપરછ કરતા કબૂલ્યો ગુનો. અરવલ્લીના શામળાજીમાં પ્રેમ સંબંધમાં યુવકની હત્યા. રાતવાડા ગામમાં પ્રેમીએ મહિલાના પતિની કરી હત્યા. બાઇક પર જતા પતિને પ્રેમીએ કારથી મારી ટક્કર. ગુજરાત રાજસ્થાન સરહદ પાસે બની ઘટના. પંચમહાલના ગોધરામાં મારામારીનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ. વાહન ધીમે ચલાવવાને લઈને રવિવારે થયો હતો પથ્થરમારો. બાદશાહ બાબા ટેકરા પાસેની ઘટનામાં પોલીસે પહોંચીને મામલો થાળે પાડ્યો હતો. આણંદના ઉમરેઠમાં 2 જૂથો વચ્ચે માથાકૂટના દ્રશ્યો આવ્યા સામે. લઘુમતી સમાજના યુવકોએ યુવતીઓની મશ્કરી કરતા થઈ બબાલ. મશ્કરીનો વિરોધ કરતા લઘુમતી યુવકોના સમર્થનમાં ટોળું હથિયારો સાથે દોડી આવ્યું. પાલનપુરમાં ડોક્ટર હાઉસ પાસેથી મળ્યો કિશોરનો મૃતદેહ. ગતરાત્રે 3 લોકોએ માર મારતા સ્થાનિકોએ છોડાવ્યો હતો. બાદમાં લટકતો મૃતદેહ મળી આવ્યો. પરિજનોનો તેમના વિસ્તારના બુટલેગર પર આક્ષેપ. જામનગર મનપામાંથી મળી આવી દેશી દારૂની કોથળીઓ. શૌચાલયમાં પણ જોવા મળી દારૂની કોથળીઓ. જેને લઈને મનપાની સિક્યુરિટી સામે ઉભા થયા સવાલો. સમગ્ર મુદ્દે મનપા દ્વારા સીસીટીવીની તપાસ હાથ ધરાઈ.
सुरेन्द्रनगर में बिश्नोई गैंग नो वधु एक सागृत सकंजा में महावीर सिंधव ने पुलिस करी अटकायत जेने सामे नोंधाई चुक्या छे अनेक गुना अगाउ पुलिस त्रण लोगों ने करी हती धरपकड़। साबरकांठा वडाली पास गैरकायदे खनिज चोरो सामे कार्यवाही मामलतदारी वडाली शहर धरोई रोड पर वाहन कर डिटेन अंदाजित 5 लाख मुद्दामाल जप्त। वडोदरा गौत्र विस्तार में शालाएं ज करी बनेवी की हत्या सासरी में आ जमाई ने चाकू ना घा मारी ने मौत ने घाट उतारो तो पुलिस आरोपी शाला साहिल राणा की धरपकड़ की जो कि हत्या कारण अकबंध। सूरत में परिणेता ने अजाण्य युवक साथ प्रेम संबंध करव भारे पड़ो परिणेता ने ब्लेकमेल कर दुष्कर्म आचरता फरियाद नोधावाई जेना पगले पुलिस आरोपी युवक की धरपकड़ की। राज्य में व्याजकोरों कारण वधु युवा आपघात अमदावाद में ओढ़ो में युवा ने गले फांसो खाई जीवन टूंकाव्यू व्याजकोरों त्रास से आपघात कर आशंका व्यक्त कराई। जेतपुर में 15 वर्षीय सगीरा पर विधर्मी आचर दुष्कर्म होटल में लई जई दुष्कर्म आचरता पुलिस बे आरोपी की करी धरपकड़ अमरेली साहिल क्यूम और अमीर अल्ताफ की पॉक्सो एक्ट हेठ धरपकड़। अरवली में चेन स्नेचरों ने स्थानिकों पकड़ी मारियो मार आरोपियों ने तालिबानी सजा आप तो वीडियो सामने आयो भीड़ नो लाभ लई महिला सोना दोरू तोड़वा जता अन्य त्रण महिलाओं भरबजारे आपी सजा। राजकोट दूधसागर रोड पर जुगार क्लब पकड़ा घटना में पुलिस कार्यवाही तेज करी समग्र घटना में अनेक मोटा माथाओं की संडोवणी आई शके छे सामे दूधसागर रोड पर क्राइम ब्रांचे करी हती 21 शख्सों की धरपकड़। रमखाणों बाद गुजरात ने बदनाम करने केस में सुनावी कोर्टे संजीव भट्ट वकील ने पालनपुर जेल में मुलाकात नहीं आपी परवानगी उपरांत तिस्ता सेतलवाड़ की डॉक्यूमेंट आरबी श्रीकुमार की डिस्चार्ज अरजी पर 12 जून ने सुनावी। सूरत में खोलवड़ नजीक नेशनल हाईवे पर ट्राफिक जाम सर्जायो हाईवे पर ज एसटी बस खोटवाई जता थयो जाम एंजीन में खामी सर्जाता एसटी बस खोटवाई थी जेने मुसाफरो धक्का मारवा पड़ा। नवसारी में नेशनल हाईवे पर सर्जायो अकस्मात उभेली ट्रक ने पाछळथी अन्य ट्रक अथड़ाता बे व्यक्ति इजाग्रस्त जेमांथी एक गंभीर रीते इजाग्रस्त थता एक ने सूरत खसेड़ायो। अमदावाद महसाणा हाईवे पर छतराल पास अकस्मात रस्तो क्रॉस कर रहे त्रण व्यक्तियों ने कार चालक की अड़फेट लीधा दुर्घटना में त्रणे लोगों की मौत। द्वारका में पोरबंदर हाईवे पर कार अकस्मात में बे लोगों की मौत भीमपरा पाटिया पास कार पलटता सर्जाई दुर्घटना अमदावाद वतनी एक बाळक अने पुरुष नु मौत जारे अन्य इजाग्रस्तों हाल सारवार हेठळ। पाटण ने सिद्धपुर होस्पिटल मामले पूर्व आरोग्य मंत्री जयनारायण व्यास की अरजी पर हाईकोर्ट में सुनावी हाईकोर्ट में राज्य सरकार रजू कर जवाब डॉक्टरों की निमणूक कराया राज्य सरकार की दलील किडनी होस्पिटल में डॉक्टर की 6 जगह सामने एक निमणूक कराई हो सरकार जवाब राज्य सरकार जवाब बाद विस्तृत रिपोर्ट रजू करने अपाई नोटिस अरजदारे कहूं होस्पिटल फूल फ्लेस में हजी शुरू नहीं थी आयुर्वेदिक होस्पिटल की स्थिति दयनीय 16 जूने हाथ धराशे वधु सुनावी। अमदावाद में पंकज मुनि की अग्नि साधना राष्ट्र कल्याण माटे छेल्ला 5 दिवस गायना छाण में प्रगटावेली अग्नि की वच्चे मुनि तपस्या में लीन मुनि की तपस्या जोई सौ कोई अचंभित। राज्यभर में रथयात्रा की तड़ामार तैयारी शुरू तेरे राजकोट में 108 महिलाओं माथे कलश मुकीने वाजती गाजती कलश यात्रा निकाली कूवा में पानी भरी महिलाओं कैलाश धाम खाते जलाभिषेक कर्यो। भगवान जगन्नाथ जी वसाड़ सरसपुर में आज पहलो दिवस भक्तों में भगवान आगमन लेने अनेर उत्साह जोवा मळ्यो सरसपुर मंदिर में महिलाओं भजन अने गरबा करती जोवा मळी। खेड़ब्रह्मा में अंबिका माताजी ने सोना आभूषण अर्पण कराया वडोदरा माई भक्ति 95 लाख की किमत 1 किलो 560 ग्राम सोना दागीना चढ़ाया साथ 1,80,000 पटोड़ो माताजी ने अर्पण कर्यो। अंबाजी में मुख्यमंत्री हस्ते वन कवच करायु लोकार्पण राज्यकक्षा विश्व पर्यावरण दिवस की उजवणी प्रसंगे 10,000 रोपाओं करायु वावेतर मियावाकी पद्धति थी तेलिया रिवर पास करायु वृक्षारोपण। राज्यकक्षा विश्व पर्यावरण दिवस की उजवणी प्रसंगे सीएम पहुंचा अंबाजी ज्यां सौ प्रथम अंबाजी मंदिर में मां अंबेना कर्या दर्शन पूजा अर्चना कर गादीपति पास थी आशीर्वाद मेळव्या। सूरतना दांडी गामे हर्ष संघवी द्वारा पर्यावरण दिवस की कराई उजवणी जे अंतर्गत मैंग्रोव्स नु वावेतर करवामां आव्युं साथे वांस सुधारणा योजना हेठळ वन समितिओ ने ट्रेक नु वितरण पण करायुं। राजकोटना सद्भावना ट्रस्ट द्वारा वृक्षारोपण नु महाअभियान 20 करोड़ वृक्षों वाववाना संकल्प सामे 20 लाख वृक्षों वाव्या साथे वृक्ष 20 फूट नु न थाय त्यां सुधी 4 लोकोनी टीम करे छे सार संभाळ।
संस्था द्वारा खास करीने पीपळो वडलो जेवा वृक्षो वाववामां आवे छे। जो कोई वृक्षने दत्तक ले तो अर्धो जाळवणी खर्च लेवो पड़े, साथे दर 3 महीने ते व्यक्तिने संस्था वृक्षना फोटा साथे माहिती पण मोकले। सूरत उमरपाड़ा पुलिस स्टेशन तेना इको फ्रेंडली वातावरण माटे बन्यु छे जाणीतु, ज्यां लोको जाणे प्रकृतिना खोळे आव्यानो अनुभव करे छे। पुलिस स्टेशनमां कायदाना रक्षणनी साथे लोकोने प्रकृति साथे जोडवानो अपाय छे संदेश। पुलिस मथकना शणगार माटे जूनी वस्तुओने उपयोगमां लेवाई, तूटेला पाइप, जूना टायर अने पाणीनी बॉटलोथी कराय सुशोभन, साथे बगीचामां भगवान शिवनी मूर्ति बनी विशेष आकर्षणनुं केन्द्र। पुलिस स्टेशनमां वरसादी पाणीना संग्रह माटे अंडरग्राउंड सम्प पण बनावायो, तो वृक्षोने खातर पूरू पाडवा वर्मी कम्पोस्ट खातर पण कराय छे तैयार, पक्षीओ माटे चणा अने पाणीनी सुविधा पण उपलब्ध कराई। તાપીના સોનગઢમાં પર્યાવરણ દિવસની ઉજવણી, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક વિજય પટેલની ઉપસ્થિતિમાં કાર્યક્રમ, કાર્યક્રમમાં હાજર દરેક લોકોને એક એક વૃક્ષનો ઉછેર કરવા માટે કરાઈ અપીલ। વિશ્વ પર્યાવરણ દિવસે સ્ટેચ્યુ ઓફ યુનિટીના ઈ રિક્ષા પ્રોજેક્ટની સરાહના, ઇલેક્ટ્રિક વાહનોના સંચાલનથી પર્યાવરણની જાળવણીમાં મહત્વનું યોગદાન, વડિયામાં દોડાવવામાં આવે છે અનેક ઈ વાહનો। પર્યાવરણની જાળવણી સાથે મહિલાઓ પણ બની પગભર, મહિલાઓને સ્કિલ ડેવલપમેન્ટ કેન્દ્રમાં અપાઈ છે ઈ રિક્ષા ચલાવવાની તાલીમ, ત્યારબાદ આરટીઓમાંથી લાયસન્સ મેળવી મહિલાઓ મેળવે છે રોજગારી। વિશ્વ પર્યાવરણ દિવસની સાથે વિશ્વ સાયકલ દિવસની ઉજવણી કરાઈ ભરૂચમાં, જ્યાં કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા સાયકલ રેલી યોજાઈ, ઉપરાંત વિશ્વ પર્યાવરણ દિવસને વૃક્ષારોપણ પણ કરાયું। પાટણના ચાણસમાં રૂપપુર ગામે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે 10,000થી વધુ વૃક્ષનું વાવેતર કરાયું, પીએસપી ફાઉન્ડેશન તેમજ ગ્રામજનોના સહયોગથી વાવેતર કરાયું, પર્યાવરણના જતન તેમજ ગ્લોબલ વોર્મિંગથી રાહત મળે તેવો હેતુ। વિશ્વ પર્યાવરણ દિવસે ગ્રીન એમ્બેસેડરની અનોખી ઉજવણી, વૃક્ષ માટે જીવન સમર્પિત કરનાર જીતુભાઈએ 1,00,000 પીપળાના વૃક્ષો વાવવાની કરી શરૂઆત, અત્યાર સુધીમાં 20,00,000થી વધુ વૃક્ષોનું કરી ચૂક્યા છે ઉછેર। અરવલ્લીના શામળાજીમાં વિશ્વ પર્યાવરણ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી, મંત્રી કુબેર ડિંડોરની ઉપસ્થિતિમાં યોજાયો કાર્યક્રમ, શામળાજી સ્થિત શ્યામલ વન ખાતે 500 છોડનું કરાયું રોપણ। વિશ્વ પર્યાવરણ દિવસની બોટાદમાં કરાઈ ઉજવણી, ટાઉન હોલમાં આયોજિત કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી કુંવરજી બાવળીયા સહિત અધિકારી અને પદાધિકારીઓ હાજર રહ્યા, કાર્યક્રમમાં સૌનું તુલસીનો છોડ આપી કરાયું સ્વાગત। જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં વન વિભાગ અને કૃષિ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે ઉજવણી કાર્યક્રમના ગુજરાત વિધાનસભાના નાયબ દંડક જગદીશ મકવાણા રહ્યા ઉપસ્થિત, વૃક્ષોનું જતન કરવા અને પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવા કરાઈ અપીલ। ડાંગમાં આદિવાસી મહાસભા ગુજરાતની જાહેર સભા, મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો રહ્યા હાજર, આદિવાસી સમાજે જંગલ સાચવવા અને પર્યાવરણની રક્ષા કરવાનો ભર્યો હુંકાર। અમરેલીમાં વિશ્વ પર્યાવરણ દિવસે સાંસદ નારણ કાછડિયાનો વન વિભાગ સામે રોષ, કહ્યું વન વિભાગે રોપેલા એક પણ વૃક્ષનો નથી થતો ઉછેર, વન વિભાગની કામગીરીને લઈને સાંસદે જાહેરમાં જ નારાજગી સાથે રોષ વ્યક્ત કર્યો। પાટણના રાધનપુરમાં આશ્ચર્ય પમાડે તેવો કિસ્સો સામે આવ્યો છે, પત્નીના મોત બાદ પતિનું જીવતા જીવ સમાધિ લેવાનો પ્રયાસ, સંત જીવાભાઈનો જીવતા સમાધિ લેવાનો પ્રયાસ, સાથે રહેવાના વચન આપ્યા હતા તેવું જીવાભાઈનું કહેવું છે। સમાધિ માટે મને ભગવાનની મંજૂરી મળી ગઈ છે, પોતાની જાતને મોક્ષ મળે તે માટે તેમણે આ નિર્ણય લીધો, પોલીસે સમજાવતા સમાધિનો નિર્ણય મોકૂફ રાખ્યો। અમારે ભક્તાણી છે તો આ તો બીજા જન્મ મેં અમારે એકા બીજા કોલ આપેલા હતા, એ કોલના હિસાબથી અમારે ભેગું રહેવાનું છે। સાધુ હતા અને અમારી મમ્મી આજે ઓફ થઈ ગયા અને એમને 70 વર્ષની ઉંમર હતી, તેમની ઈચ્છા હતી કે આના મારે સમાજ લેવાની જરૂર છે। આ બાબતેની જાણ પોલીસને થતા પોલીસે તેઓને તેમજ સમાજના આગેવાનોને સમજાવીને અહીંયા લાવેલા અને આ પગલું નહીં ભરવાનું જણાવેલ અને નિવેદન લેવામાં આવેલ છે અને મામલતદારશ્રી નામના જામીન લેવડાવેલ છે કે હવેથી તેઓ આવું નહીં થાય। રાજકોટના ઇન્દિરા સર્કલ નજીક આવેલા કોહિનૂર અપાર્ટમેન્ટમાં લૂંટની ઘટના સામે આવી, નેપાળી ઘરઘાટી દ્વારા વૃદ્ધાને બંધક બનાવી લૂંટ ચલાવવામાં આવી, રોકડ અને મુદ્દામાલ મળી 3,00,000ની લૂંટ કરવામાં આવી,
બારી શખ્સો ફરાર થયા છે અને પોલીસ કમિશનર, એસપી, ડીસીપી અને ક્રાઇમ બ્રાન્ચ સહિતની પોલીસ અધિકારીઓની ટીમ પણ ઘટનાસ્થળે પહોંચી છે. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ટેકનિકલ સર્વેલન્સના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. એ બેનની જોડે જે કદાચ એનો હસબન્ડ હતો, એ બેઉએ અહીંયા આવી આંટીને બાંધી દીધા અને જે બાથરૂમમાં પૂરી દીધા અને પછી બધું જે ડ્રોવર ને બધું તોડી અને લઈ ગયા છે. આ બાબતે એમની જે કંઈ પણ એમના તરફથી જે કંઈ પણ વિગત આવેલી છે એ બાબતે અને જે ટેકનિકલ સર્વેલન્સના આધારે જુદી જુદી ટીમો બનાવી અને આ ઘટનાને અંજામ જે આપેલો છે એ આરોપીઓને પકડવા માટેના ગતો અમે ચક્રો ગતિમાન કરી દીધેલા છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં યુવકની યુવતી સાથે જીમમાં મુલાકાત થયા બાદ યુવતીને વિશ્વાસમાં લઈ યુવકે યુવતી પાસેથી પૈસા પડાવ્યા અને બાદમાં નવો વ્યવસાય શરૂ કરવાના બહાને યુવતીના ડોક્યુમેન્ટ્સ લઈ તેના નામે લોન પર ગાડી લઈ તેને બારોબાર વેચી છેતરપિંડી આચરી. સમગ્ર મામલે યુવતીને શંકા જતા લોનના હપ્તા ભરવાનું કહેતા યુવકે ધમકી આપી તેના પર દુષ્કર્મ આચર્યું અને બાદમાં પરિવારને સમગ્ર હકીકત જણાવવાના બહાને વારંવાર દુષ્કર્મ આચર્યું. યુવતીએ પોલીસને જાણ કરતા પોલીસે ફરિયાદ નોંધી સમગ્ર મામલે તપાસ હાથ ધરી. અને એની જાણ બહાર બધી કારો વેચી મારેલી. પછી આ છોકરી જે છે મહિલા એને એવું કહ્યું કે આ કારના હપ્તા વધુ ઉભર નહીં તો તને જાનથી મારી નાખીશ. એની પર વારંવાર રેપ પણ કરેલા છે. તો આ બાબતે ડિંડોલી પોલીસે ગુનો દાખલ કરી અને આઈપીસી 376 મુજબ તેમજ ચીટિંગનો અને પૈસા કઢાવવા બાબતે 384 મુજબનો ગુનો દાખલ કરી આરોપીને એરેસ્ટ કરવામાં આવ્યો છે. અમદાવાદ દરિયાપુર પોલીસ સ્ટેશનની પાછળ દિવાલ ધરાશાયી થઈ એક વ્યક્તિ તેમાં ઇજાગ્રસ્ત થતા તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ફાયર બ્રિગેડ હાલ ઘટનાસ્થળે પહોંચી હોવાની પણ માહિતી છે. ઘટનાના વિડીયો પણ સામે આવ્યો છે. દિવાલ ધરાશાયી થતા એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો જેને હાલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયો છે. આ ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. દિવાલ ધરાશાયી થતા આસપાસથી લોકોના ટોળેટોળા પણ એકઠા થયા હતા. એક વ્યક્તિ આમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હોવાની માહિતી છે. આ દિવાલ કઈ રીતે ધરાશાયી થઈ તેને લઈને હાલ તપાસ પણ કરવામાં આવી રહી છે. ફાયર બ્રિગેડની ટીમ હાલ ઘટનાસ્થળે છે. પાટણના કાકોશી ગામે અનુસૂચિત સમાજના યુવક પર થયેલા હુમલાને લઈને ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણી અને હિતેન્દ્ર પીઠડિયાએ હોસ્પિટલમાં ઇજાગ્રસ્તની મુલાકાત લીધી. ક્રિકેટ રમતમાં ઝઘડો થતા યુવક પર તલવારથી હુમલો કરી તેનો અંગૂઠો અને અડધો હાથ કાપી નાખ્યાની ઘટના બની. 24 કલાક બાદ પણ સામાન્ય કલમો દ્વારા માત્ર 3 લોકોની અટકાયત કરાઈ હોવાનો મેવાણીએ આરોપ લગાવ્યો છે. મેવાણીએ જણાવ્યું છે કે 40થી વધુ લોકોએ યુવક પર હુમલો કર્યો હતો. સમગ્ર મામલે આવતીકાલે ડીજીપીને રજૂઆત કરાશે. 48 કલાકમાં જો આરોપીઓની ધરપકડ નહીં થાય તો પાટણ બંધની જિજ્ઞેશ મેવાણી દ્વારા ચીમકી ઉચ્ચારાઈ છે. આવતા 48 કલાકમાં તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવે. 120B અને 307 હેઠળ પણ ગુનો દાખલ કરવામાં આવે. એ કલમોનો ઉમેરો કરવામાં આવે અને જો નથી થતું તો આવતા 48 કલાક બાદ અમે પાટણ બંધ કરવાનો પણ કોલ આપવાનું બહુ ગંભીરતાપૂર્વક વિચારી રહ્યા છીએ. અમદાવાદના ઓઢવમાં શિક્ષકના આપઘાતની ઘટના સામે આવી છે. 27 વર્ષીય યુવકે ઘરે ફાંસો ખાઈ આપઘાત કર્યો છે. આપઘાત કરનાર યુવક ખાનગી શાળામાં શિક્ષક તરીકે કામ કરતો હતો. મૃતક યુવકના પરિવારજનો વ્યાજખોરોના ત્રાસથી આપઘાત કર્યો હોવાનો આરોપ લગાવી રહ્યા છે. આપઘાત મામલે 3 વ્યક્તિ પર આક્ષેપ સાથેની એક સ્યુસાઇડ નોટ પણ મળી આવી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે મૃતક શિક્ષકના મોટા ભાઈ ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ માટે 5 લાખ જેટલી રકમ બે લોકો પાસે લીધી હતી અને જેમાં જે ફાયદો થાય તેની 50% હિસ્સેદારી 3 લોકોને આપવાનું નક્કી થયું હતું. બુલેટિનમાં અત્યારે ફક્ત આટલું જ. રજા આપશો. નમસ્કાર.